What is your criteria in judging your meditation? ધ્યાન અભ્યાસની એક મજા એ છે કે 2 દિવસનું ધ્યાન સરખું નહીં હોય. કોઈનું ગઈકાલે બહુ સારું ગયું હોય તો આજે જોકામાં ગયું હોય, કોઈનું ગઈકાલે બરાબર નહીં ગયું હોય ને આજે એ મોક્ષની નિકટ આવી ગયા હોય. એ જ બતાડે છે કે ધ્યાનનો સંબંધ ધ્યાનના સેશન સાથે નથી. ધ્યાનનો સંબંધ 24 કલાક સાથે હતો. ગઈકાલ સાંજથી આજ સાંજ સુધી તમે જે રીતે જીવ્યા એ બધાની અસર તમારા આજના આ ધ્યાન પ્રયોગ ઉપર પડી હશે. તો હવે મારો પ્રશ્ન એ છે કે કેવું હતું આજનું ધ્યાન સેશન? હું તમને 3 ઓપ્શન આપું છું: વેરી ગુડ, ઓકે એન્ડ વેરી બેડ. તમે તમારો જવાબ નક્કી કરી લો, પછી હું પૂછીશ. મારો પ્રશ્ન એ છે કે તમારા જવાબનો ક્રાઇટેરિયા શું છે? તમારો જવાબ આમ કેમ છે? વાય યુ આર સેઇંગ વેરી ગુડ, વાય યુ આર સેઇંગ વેરી બેડ, વાય યુ આર સેઇંગ મીડિયમ? That is not my question. My question is, what is your criteria in judging your meditation? What were you actually expecting from this session? You were expecting something from the process of meditation which didn't happen. બીજા દિવસે you want to become a millionaire or rather billionaire. બીજો દિવસ થયો છે ઓફિસમાં. પહેલો દિવસ જાઓ અને ખાલી 15 મિનિટ રહો તો કેટલા કમાઓ તમે? અને તમને તો બિલિયનર બન્યું છે. બીજા દિવસે 15 મિનિટ એટલે કહેવાય કે 5 જ મિનિટ મહેનત કરી અને સારી શાંતિ નહીં મળી. બધા તો કહેતા હતા ધ્યાનમાં પ્રકાશ મળે ને આત્મા મળે ને મોક્ષ મળે ને શાંતિ મળે ને આનંદના ફુવારા નીકળે ને મને ખાલી અંધકાર, ઊંઘ, થાક, કંટાળો અને પગનો દુખાવો, આટલી ચીજ મળી. કૂવો ખોદવા માટે જાઓ ને ત્યારે શરૂમાં તમને પાણી નહીં મળે, તમને કાંકરા જ મળશે. ધરતીને ખોદવાનું શરૂ, કાંકરા મળશે, ધૂળ મળશે, કોઈ પથ્થર મળશે, પણ તમે કરતા જાઓ તો મીઠું પાણી પણ મળશે. આ તો તમે મોટી મુસાફરી નીકળ્યા છો એનું ભાન જ નથી તમને. તમે બોમ્બેથી કોન્ટિનેન્ટલમાં બેઠા ન્યુયોર્ક જવા માટે અને 5 મિનિટ થાય ત્યારે તમે એરોસ્ટેશને પૂછો છો કે ન્યુયોર્ક હજી કેટલું દૂર? તમને ખ્યાલ આવે છે કે તમે બોરીવલી માટે નથી નીકળ્યા, તમે ન્યુયોર્ક માટે નીકળ્યા છો. તમે સાન્ટાક્રુઝથી તમે બોરીવલી માટે નીકળ્યા હોય તો તમે કોઈ વાર પૂછી શકો કે હવે કેટલો ટાઈમ બાકી છે, પણ 5 મિનિટ થઈ નથી ને તમે ન્યુયોર્ક કેટલો ટાઈમ લાગશે એમ પૂછો છો. એક માણસ દિલ્હીથી 8 કિલોમીટર દૂર હતો અને એને બીજા માણસને પૂછ્યું હવે મને કેટલો ટાઈમ લાગશે દિલ્હી પહોંચતા? એટલે પેલા માણસે કીધું, એટલે કે પછી પેલો જવાબ ન મળ્યો એટલે દિલ્હી તરફ નીકળ્યો હોય. થોડો આગળ ગયો એટલે પેલો એને બોલાવે છે. એને બોલાવીને કહે છે કે તને 25 મિનિટ લાગશે. પેલો કે જ્યારે મેં પૂછ્યું ત્યારે જવાબ નહીં આપ્યો અને હવે થોડો ટાઈમ પછી તમે પાછો જવાબ આપો છો. આ રહસ્ય સમજાયું નહીં. કારણ તમે કઈ દિશામાં જાઓ છો અને કઈ સ્પીડથી જાઓ છો એના પરથી નક્કી થશે તમે ક્યારે પહોંચશો. અંતર્મુક્તાની વાત કરવી છે, ધ્યાનની વાત કરવી છે, પણ ગમે તો બહાર છે. સમવેર ધ પર્પસ ઓફ મેડિટેશન ઇઝ નોટ યેટ સ્ટ્રોંગ ઇન યુ. પર્પસ અને પર્પસ સ્ટ્રોંગ નહીં હોય ને તો એટલું પેશન નહીં આવે, અને પેશન નહીં આવે 15 મિનિટ તમને કોઈ વાર 2-3 કલાક જેવું લાગી જાય. You start feeling that sometimes that 1 minute also is too much. અને કેટલી વખત આમ 1 કલાક આપણે એમ કહે કે આમ ફાસ્ટ પાસ થઈ ગયો ને કોઈ વાર 2 મિનિટ બી તમને બહુ લાગે. આ બધી મેન્ટલ ગેમ્સ છે. It only shows that yet you don't have a purpose of meditation in you. Your eyes will show how much purpose you have. Purpose is equal to passion is equal to very interesting. તમને કંટાળો આવે, it only shows, તમે કે બહુ પાપી આત્મા છો એમ નથી કહેતો કંટાળો આવે. It only shows કે હજી ધ્યાનની નેસેસિટી તમારા જીવનમાં તમે જગાડી નથી, હજી નેસેસિટી જ નથી લાગી. હવે ધીમે ધીમે અભ્યાસ કરતા આ બદલવાનું. અને ઇફ યુ આર ફીલિંગ ડિજેક્ટેડ તો આઈ વુડ સે યુ આર ઓવર એક્સપેક્ટિંગ ફ્રોમ યોર સેલ્ફ. ડોન્ટ લેબલ યોર મેડિટેશન સો ફાસ્ટ. બહુ ખરાબ ગયું. કારણ કે અત્યારના તમે જે જજમેન્ટ પાસ કરશો ને એની અસર તરત નેક્સ્ટ મેડિટેશન ઉપર પડશે.
જે લોકો કે વેરી બેડ એને કાલે મન નહીં થાય ધ્યાન કરવાનું, બિકોઝ એને પેલું ઓન થયા કરશે, ગઈકાલનું બહુ ખરાબ હતું, આઈ જસ્ટ કાન્ટ ફોકસ, કશું કરવાનું જ નહોતું. એકચ્યુઅલી ફોકસિંગ નહોતું કરવાનું, કોન્સન્ટ્રેશન નહોતું કરવાનું, કાઉન્ટ નહોતું કરવાનું. યુ ડીડ એવરીથિંગ, યુ મેડ ઇટ અ વેરી ડિફિકલ્ટ જોબ. અને પછી એની અસર નેક્સ્ટ ધ્યાન પર રહેશે. ઇટ ઇઝ વેરી પેઇનફુલ, વેરી બોરિંગ. જે ચીજ પેઇનફુલ ને બોરિંગ હોય ને એ ચીજ તમને કરવાનું મન નહીં થાય. તમે વિટનેસ રહેવાના પ્રયત્ન કર્યા કે નહીં, આટલું જો કર્યું હોય, એક્સલન્ટ મેડિટેશન. પેટ યોરસેલ્ફ. ઇફ યુ સ્ટાર્ટ ગિવિંગ punishment to yourself and harsh punishments, you will not enjoy. તમને એમ લાગે છે કે બરાબર કડક પ્રાયશ્ચિત લઈશ ને, આજનું ધ્યાન રહી ગયું છે, કડક પ્રાયશ્ચિત લઈશ ને તો કાલથી શીખી લઈશ, કાલથી બરાબર ભાન પડી જશે કરવાનું. એક્ઝેક્ટ ઉલટું થાય છે. તમે એટલા બધા હાર્શ બની જાઓ કે હવે તમે મેડિટેશન ઇઝ ઇક્વલ ટુ દુઃખ એમ યાદ આવે, મેડિટેશન ઇઝ ઇક્વલ ટુ ભૂખ્યા રહેવું, મેડિટેશન ઇઝ ઇક્વલ ટુ ટેન્શન, અને ધીમે ધીમે યુ જસ્ટ ડોન્ટ એન્જોય મેડિટેટિંગ. એક જણે કહ્યું કે આઈ નો મેડિટેશન ઇઝ ગુડ, બટ દેટ inclination, that urge, that passion does not come. So I must say one thing. I'll tell you one story. There was one society of Jesuits, એવી રીતે સાધુ સંઘ ક્રિશ્ચિયાનિટીનું, અને એની અંદર જેને એમાં નન બનવું હોય કે જેમાં સિસ્ટર બનવું હોય તેના માટે આખો કોર્સ હતો. પછી એમાં કે આટલું વાંચન હોવું જોઈએ, આટલું મેડિટેશન હોવું જોઈએ, આટલું તપ હોવું જોઈએ, બધી કન્ડિશન્સ મૂકેલી. અને એ બધી કન્ડિશન્સ તમે 2 વર્ષ પાળી હોય તો પછી દેન યુ કેન ગો ટુ ધ હેડ, અને પછી એ એક લાસ્ટ ટેસ્ટ લે તમારી, અને એ જો પાસ કરે તો પછી યુ આર ઇનિશિએટેડ ઇન ટુ દેટ ઓર્ડર. તો પહેલાં તો ગઈ એની ટેસ્ટ આપવા માટે, એટલે મેમ આઈ હેવ ડન એવરીથિંગ, આઈ સ્ટડીડ ધ બાઇબલ, આઈ હેવ સ્ટડીડ, જે સ્ટડીનો કોર્સ છે, જે ભક્તિનો કોર્સ છે, જે ધ્યાનનો કોર્સ છે, નિયમ બધું મેં પાળ્યું છે. તો કે આઈ એમ નોટ ઇન્ટરેસ્ટેડ ઇન દેટ. વોટ અ શોક ઓફ અ લાઈફ દેટ મસ્ટ હેવ. 2 વર્ષથી બિચારી કરે છે, એન્ડ દેટ લેડી ઇઝ નોટ ઇવન ઇન્ટરેસ્ટેડ ઇન નોઈંગ. એક જ પ્રશ્ન પૂછે છે, તને ભગવાનની પ્રાપ્તિની ઝંખના કેટલી છે? શો મી હાઉ મચ પેશન યુ હેવ ટુ એક્સપિરિયન્સ ગોડ. બસ દેટ ઇઝ ધ ઓનલી ટેસ્ટ, ઓનલી ક્વેશ્ચન, ફાઇનલ ક્વેશ્ચન. એમાં પાસ થઈ જાય તો શી ઇઝ ઇન ટુ ધી ઓર્ડર. એમાં પાસ ન થાય તો કે ગો બેક, પ્રેક્ટિસ અગેન. જસ્ટ શો મી હાઉ મચ પેશન યુ હેવ ટુ મીટ ગોડ. બસ. બટ એ સાધુ સંઘ એ એટલું સરસ હતું કે સપોઝ ઇફ યુ ફેલ, કે એટલું હજી તીવ્ર પેશન નથી જાગ્યું. આઈ કેન ડુ ઓલ માય નિત્યક્રમ એન્ડ એવરીથિંગ પરફેક્ટલી, બટ દેટ પેશન, દેટ બબલી સ્પિરિટ ઇઝ નોટ ધેર. આમ રાત પડે ને રડવું નથી આવતું કે હજી આઈ હેવ નોટ એક્સપિરિયન્સ્ડ ગોડ. ચાલેગા, સુઈ જાઓ, કાલે કોશિશ કરશું. અને ન બી થયું તો શું થઈ ગયું? જીવન તો જીવાઈ રહ્યું છે કે નહીં? પેશન. ડુ યુ ક્રાય ફોર હિમ એવરી ડે? ધીઝ આર ધ ક્વેશ્ચન્સ આસ્ક્ડ. પેલીએ કીધું કે નો મેમ, આઈ ડોન્ટ હેવ દેટ intense passion for God, but I have an intense passion to have a passion for God. પાસ. મને ધ્યાનની બહુ ઝંખના હજી નથી જાગી, પણ મને ધ્યાનની ઝંખના બીજા બધાની જેમ જાગે એવી મને ઝંખના સ્ટાર્ટ થઈ ગઈ. યુ આર ઓન ધ, તમે સ્ટાર્ટ થઈ ગયા છો ઓલરેડી. યુ હેવ ઓલરેડી એન્ટર્ડ ધ વન વે સ્ટ્રીટ. In saying that I am not got the urge, but I have the urge for that passion, you have entered the one way street. બહુ થોડા ટાઈમમાં સ્પીડ પકડાશે, and you will say I just cannot stay without meditating at minimum 2 times.